હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું ઉપવાસમાં ખાઈ શકાય એવા એકદમ ક્રિસ્પી અને ફૂલેલા ફરાળી સાબુદાણાના વડા. ઘણીવાર સાબુદાણાના વડા તેલમાં જઈને ખુલી જાય છે અને પરફેક્ટ રીતે બનતા નથી. તો એનું શું કારણ છે એ તો હું તમને આ વિડીયોમાં જણાવીશ જ, અને સાથે જ એવું ના થાય અને પરફેક્ટ રીતે વડા કેવી રીતે બને એ આપણે આ વિડીયોમાં જોઈશું. આ સાબુદાણાના વડા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે, જેને તમે ફરાળી ચટણી સાથે ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે અડધો કપ એટલે કે ગ્રામમાં 85 ગ્રામ અને ટેબલ સ્પૂનમાં 7 ટેબલ સ્પૂન સાબુદાણા ઉમેરીશું. અહીંયા મેં 250 ml વાળા મેઝરિંગ કપનો યુઝ કર્યો છે. હવે આપણે એની અંદર થોડુંક પાણી નાખીને એને બરાબર ધોઈને પલાળી દેવાના છે. તો 2 થી 3 વખત હું એને પાણી બદલીને આ રીતે ધોઈ લઈશ. હળવા હાથે ધોવાના છે જેથી એમાંથી બધો જ સ્ટાર્ચ નીકળી જાય. સાબુદાણાને 2 થી 3 વખત ધોઈ લીધા પછી આપણે એની અંદર પોણો કપ પાણી ઉમેરીશું. અડધો કપ સાબુદાણામાં મેં અત્યારે અડધો કપ પાણી ઉમેર્યું છે અને બીજું આપણે 1/4 કપ પાણી એની અંદર ઉમેરી દઈશું. એટલે કે આપણે પોણો કપ જેટલું પાણી ઉમેર્યું છે. સાબુદાણા કરતાં થોડુંક આ રીતનું ઉપર રહેવું જોઈએ એટલું આપણે પાણી ઉમેરવાનું છે. હવે આપણે એને ઢાંકીને 4 કલાક માટે પલળવા દઈશું. 4 કલાક પછી હું તમને બતાવું છું કે આપણા સાબુદાણા એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે. એની અંદર સહેજ પણ પાણી નથી, તમે જોઈ શકો છો. એક પણ ટીપું આમાં પાણી નથી. અને જો તમે એને આ રીતે કરીને જોશો તો એકદમ છૂટા છૂટા એના દાણા રહેશે. હવે આપણે આ સાબુદાણાની અંદર બાકીની વસ્તુ ઉમેરી દઈશું. તો 3 ટેબલ સ્પૂન આપણે આની અંદર શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરી દઈશું. ગ્રામમાં 35 ગ્રામ જેટલા સિંગદાણાનો આ પાવડર છે. 3 ટેબલ સ્પૂન એટલે કે 3 મોટી ચમચી સિંગદાણાને મેં ધીમા તાપે શેકીને ઠંડી કરીને મિક્સરમાં અધકચરી પીસી લીધી હતી. 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે. અડધા ઇંચનો આદુનો ટુકડો જેને મેં છીણી લીધો છે એ આપણે ઉમેરી દઈશું. 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે એમાં સિંધવ મીઠું નાખવાનું છે. અને હવે આપણે એની અંદર ઉમેરીશું બાફેલા બટાકાનો માવો. મેં એક મોટી સાઇઝનો બાફેલો બટાકો લીધો છે જે ગ્રામમાં 275 ગ્રામ જેટલો હતો. એને મેં બાફીને ઠંડો કરીને છોલીને છીણી લીધો હતો. તો અત્યારે મેં એમાંથી થોડોક જ માવો એડ કર્યો છે, થોડોક રહેવા દીધો છે. જો મને જરૂર લાગશે ત્યારે જ હું બાકીના બટાકાનો માવો એમાં એડ કરીશ. તો પહેલાં આપણે આને મિક્સ કરીને જોઈ લઈએ. આશરે આપણે અત્યારે 200 ગ્રામ જેટલો બટાકાનો માવો એડ કર્યો છે. અને મિક્સ કર્યા પછી જો લાગે તો આપણે બાકીનો જે 75 ગ્રામ જેટલો માવો રહેવા દીધો છે એ એડ કરી દઈશું. એકદમ બરાબર મસળીને આપણે બધી વસ્તુને મિક્સ કરવાની છે. આપણને લાગશે કે બાઇન્ડિંગ પ્રોપર નથી આવ્યું ત્યારે જ આપણે બાકીનો બટાકાનો માવો આમાં એડ કરશું. તો બરાબર મિક્સ કર્યા પછી મને આમાં બાઇન્ડિંગ જે છે એ પ્રોપર લાગતું નથી, તો બાકીનો બધો જ માવો હું આની અંદર એડ કરી દઈશ. ટોટલ 275 ગ્રામ જેટલો માવો લીધો હતો બટાકાનો, એ બધો જ આપણે 85 ગ્રામ સાબુદાણામાં એડ કરી દીધો છે. હવે આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. જો તમને આમાં મીઠું મરચું ઓછું લાગે તો તમે તમારા અકોર્ડિંગ એડ કરી શકો છો. એકદમ સરસ રીતે આને મસળવાનું છે 3 થી 4 મિનિટ, જેથી આપણા વડા એકદમ સરસ રીતે ફૂલે. અને બાઇન્ડિંગ પ્રોપર હશે તો વડા આપણા તેલમાં જઈને ફૂલશે પણ ખરા અને ખુલશે પણ નહીં. તો જે રીતે આપણે લોટ બાંધીએ છીએ રોટલીનો એ જ રીતે 3 થી 4 મિનિટ એને મસળવાનું છે. હવે મેં આને ચાખ્યું છે તો મને આમાં થોડુંક મીઠું ઓછું લાગ્યું છે, તો મેં આમાં થોડુંક મીઠું એડ કર્યું છે. જ્યારે મેં આ વિડીયો બનાવ્યો હતો ત્યારે મેં કોઈ ઉપવાસ નહોતો રાખ્યો, એટલે મેં રેગ્યુલર મીઠું જ આમાં એડ કર્યું હતું. પણ જો તમે આને ઉપવાસ માટે બનાવતા હોય તો તમારે આમાં સિંધવ મીઠું જ ઉમેરવાનું છે, 1 ચમચી જેટલું. તો એકદમ સરસ આને આપણે મસળી લઈએ. હવે મેં હાથને બરાબર ધોઈને તેલ લગાવીને ગ્રીસ કરી લીધા છે. થોડુંક મિશ્રણ આપણે આ રીતે હાથમાં લઈશું અને મીડિયમ સાઇઝના આપણે વડા બનાવવાના છે. તો સૌથી પહેલાં તો આપણે આ રીતે ગોળ બોલ બનાવી લઈએ. હવે આપણે 2 હથેળીની વચ્ચે એને દબાવીને આ રીતે ચપટું કરી લઈશું. તો આ જ રીતે બાકીના બધા જ વડા આપણે બનાવી લેવાના છે. આને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ. આટલી ક્વોન્ટિટીમાં ટોટલ 7 થી 8 મીડિયમ સાઇઝના વડા બનીને તૈયાર થશે. અને વડા જે છે એ તેલમાં જઈને સહેજ ફૂલશે, એટલે આપણે એકદમ મોટી સાઇઝ નથી રાખવાની. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે જે વડા બનાવ્યા હતા એ આપણે એક એક કરીને તેલમાં ઉમેરીશું. તો અત્યારે હું ફક્ત 3 જ વડા એક વખતમાં તેલમાં એડ કરું છું. અને તેલ પણ તમે જોઈ શકો છો એકદમ સરસ ગરમ તેલ છે. જો તેલ ઓછું ગરમ હશે અને તમે વડા એડ કરી દેશો તો એ તેલમાં જઈને ખોલી પણ જશે અને ઘણું બધું તેલ પણ પી જશે. એટલે એકદમ ગરમ તેલમાં જ આપણે વડા એડ કરવાના છે. એ પછી આપણે ગેસને ધીમો કરીને એને ફ્રાય કરી લેવાનું છે. અને શરૂઆતમાં આપણે વડાને બિલકુલ પણ છેડવાના નથી. થોડીક સેકન્ડ એને ફ્રાય થવા દઈશું, પછી જ આપણે એને બીજી બાજુ ફેરવશું.
તો વડાને હવે આપણે બીજી બાજુ ફેરવી લઈએ અને બંને તરફથી ફેરવતા રહીને આપણે આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ધીમા તાપે ફ્રાય થવા દેવાના છે. 3 થી 4 જ મિનિટમાં આપણા વડા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તો આપણે આને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈએ જેથી જે એક્સ્ટ્રા તેલ હોય એ એબ્ઝોર્બ થઈ જાય. તો આ રીતે કડાઈની ઉપર જાળાને થોડુંક ટેપ કરીશું જેથી વધારાનું તેલ હોય એ કડાઈમાં જ પડી જાય. એકદમ સરસ ક્રિસ્પી સાબુદાણાના વડા બન્યા છે. તો બાકીના બધા જ વડા આપણે સેમ આ જ રીતે ફ્રાય કરવાના છે. પણ બાકીના વડા ફ્રાય કરીએ એ પહેલાં એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે વડા આપણે છેલ્લે ધીમા તાપે ફ્રાય કર્યા હતા એટલે તેલ થોડુંક ઠંડુ થઈ ગયું હશે. તો ફાસ્ટ ગેસ કરીને તેલ એકદમ સરસ ગરમ કરી લેવું એ પછી જ આપણે બાકીના વડા ફ્રાય કરવા. તો તેલ એકદમ ગરમ થઈ ગયું પછી જ આ બાકીના વડા હું ફ્રાય કરવા માટે એડ કરું છું. શરૂઆતમાં જ્યારે વડા આપણે એડ કરીએ ત્યારે ફ્લેમ મીડિયમ રાખવી, પછી ધીમા તાપે આપણે એને ફેરવતા રહીને ફ્રાય કરવાના છે. તો વચ્ચે વચ્ચે આપણે એને ફેરવતા રહીશું, નહીં તો એક જ બાજુથી લાલ થતા રહેશે. આ વડા પણ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો એને પણ આપણે બહાર કાઢી લઈશું ટિશ્યુ પેપર ઉપર. તમે આને ફરાળી ચટણી સાથે ખાઈ શકો છો. ઉપરથી એકદમ ક્રિસ્પી હોય છે આ વડા અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ સાબુદાણા વડાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.